ગાઈસ આપણે સીધા આપણું આજે હેલો ગુડ મોર્નિંગ કેમ છો આઈ હોપ તમે એકદમ મજામાં હશો અને એકદમ હેપી હશે તમારો ભાઈ આજે આવી ગયા છીએ આપણે ગામડે કેમ કે આવી રહ્યો છે દિવાળીનો મહિમા તો બહુ મોટો તહેવાર આવી રહ્યો છે દિવાળી તો હું પણ આવી ગયો છું ગામડે તો આવ્યા છીએ આજે મોર્નિંગમાં આજે આપણે એવું વિચાર્યું છે કે આપણે સીધા અહીં આપણા જે મારા ઘરની સામે જે રામાપીનું મંદિર છે એના દર્શન કરશું એના પછી આગળ આપણે કઈ કઈ જગ્યાએ આજે દર્શન કરવાના છીએ એ આજે આપણે તમને બતાવશું કેમ કે બહુ દિવસ પછી આવ્યા છીએ તો પહેલાં આપણે દર્શન કરીએ રામાપીના અને પછી આગળ મળીએ આપણને ચલો ગાઈઝ આપણે સીધા આપણું આ જે મકાન છે તમે જુઓ છો ગોગા પેલેસ આપણું બાઇક પડ્યું છે આપણે આવી ગયા છીએ તો સીધા આપણે પહેલાં દર્શન કરશું દાદાના રામાપીના દર્શન કરીએ અને રામાપીના દર્શન કરીને સીધા આપણે નીકળીએ તમે જુઓ આ છે આપણું રામાપીનું મંદિર તો આપણે આવ્યા છીએ તો પહેલાં સવારે ઉઠીને પહેલાં સીધા આપણે દર્શન તો આપણે સીધા દાદાના દર્શન કરીએ અને રામાપીના દર્શન કરી જય રામાપીર આજે હું પણ દર્શન કરીશ તમને પણ દર્શન કરાવી તો આ છે મારા ચોકની અંદર મારા મેલનાના ચોકની અંદર દાદા બેસાડેલા છે તો રામાપીરના દર્શન કરશું તમે જોઈ શકો છો આ રીતના છે આપણા દાદાનું ધામ આ રીતના અમે જેટલું બને એટલું આપણા પોતાનું જ છે એમ કે તો બી છે બરોબર છે કેમ કે અમારા જે પણ બે મેલના છે એના વચ દાદાના બેસાડેલા છે તમે જુઓ તો આપણે સીધા કવર કરશું આ દર્શન કરીએ પહેલાં આપણે દાદાના દર્શન કરીએ પછી થોડી ઘણી વાતચીત કરીએ તો આપણે પહેલાં સીધા દાદાના દર્શન કરી અને દાદાની આજના સાધના કરીએ દિવાબત્તી કરીએ કેમ કે બહુ દિવસથી આવ્યા નથી તો સીધા દાદાના દર્શન કરીએ જય રામાપી ગાઈઝ દાદાના દર્શન કરીને દાદા રામાપીના દર્શન કર્યા છે બાબારીના તમે જુઓ ને બને એટલું અમે કવર કરશું દર્શન કરી દિવાબત્તી કરીને આપણે નીકળશું તો કઈ જગ્યાએ જવાનું છે પહેલાં તો આપણે વાત કરશું કે આપણું જે મંદિર છે તમે જુઓ આ રીતના છે દર બીજે અમુક જે દાદાના જે પણ મહિમા હોય છે એ વખતે આપણે નેજા વગેરે પણ ચડાવીએ છીએ તો બહુ આ જે વખતે આપણે આની જે મંદિર વગેરે સ્થાપના વગેરે કરી એ વખતે આપણે જોત લાવ્યા હતા અમે બધા અહીંયાથી આપણા જે મારા સમસ્ત જે આખું મારું જે સમાજ છે એની મારું સમક્ષ જે મારા અહીંયા પહેલાં સમક્ષ બધા જઈ અને રામાપીરથી જાતે અહીંયાથી જઈ અને જોત લાવ્યા હતા તો અહીંયા જ રામાપીર રૂબરૂ છે એવા પ્રાણ પૂર્યા છે તો આપણે સીધા અહીંયાથી જશું અને સીધા જઈ અને દર્શન કરીએ આપણા ગોગા બાપાએ ચલો ગાઈઝ આપણે નીકળી ગયા છીએ ગોગા બાપાએ દર્શન કરવા કેમ કે આવ્યા હતા તો દાદાના આશીર્વાદ લઈએ બાબા ધરીના આશીર્વાદ લીધા રામાપીરના તમે પણ કોઈક દિવસ અંબાવાડા મારું ગામ છે ખેરાલુ તાલુકો છે જિલ્લો છે મહેસાણા ત્યાંનો અંબાવાડા ગામડાનો વસ્તી છું તો તમારા ભાઈને સપોર્ટ કરતા રહો જેટલું બને એટલું આપણે કવર કરશું રસ્તા પર નીકળ્યા છીએ તો સપોર્ટ કરતા રહો તમારા ભાઈને બને એટલું આપણે કવર કરશું જેટલું બને એટલું આપણે ઇતિહાસ તો આપણે કવર કરવાની કોશિશ કરીએ છીએ પણ હવે એવું વિચાર્યું કે કઈ જગ્યાએ જવાના છીએ કઈ કઈ જગ્યાએ જઈએ છીએ એ પણ આપણે વિડીયો લાવવાની કોશિશ કરશું તો સીધા આપણે તમને પહેલા પણ આપણો જે બ્લોગ જોવાના હોય તો તમે જોઈ લેજો આપણા ભૂગો જેવા ભૂગા બાપાનો બ્લોગ મૂક્યો છે તો આપણે જોઈ શકો છો આ બધું જે એટલું કવર થાય એટલું કવર કરીએ છીએ અને આ જે પણ આપણા બાપ દાદાઓની મિલકત છે આપણું તો કશું નથી એમાંથી આપણે કશું કરીએ કે એવું પણ નથી આ સમયની અંદર તો આપણે તો એમને સલામ કરીએ છીએ કે આપણા દાદાઓએ વડીલોએ જે આપણા માટે ભેગું કર્યું છે એ બદલ એમનો આભાર જો તમે સામે જોઈ શકો છો દેખાતું છે તમને ગોગા બાપાનું નામ ત્યાં પણ રામાપીનું મંદિર આવે છે તો આપણે દર્શન કરીએ અને તેમની પણ સેવા કરીએ કેમ કે મોકો મળે છે તો માવો નહીં દાદાના દરબારની અંદર ચલો મળીએ આગળ
ગાઈજ આવી ગયા છીએ આપણા દાદાના દરબારની અંદર, અને તમને એક બીજું પણ કહેવાનું છે કે તમે જોઈ શકો છો આપણા બાઇક ઉપર મહેસાણા દેશી વ્લોગ ઇન્સ્ટાગ્રામ આઈડી, એ જ વ્લોગ મહેસાણા દેશી યુટ્યુબ ચેનલ પણ એ જ એક જ નામ, બરાબર છે? તો સપોર્ટ કરતા રહો તમારા ભાઈને. તો સીધા આપણા દાદાના દરબારમાં પહોંચી ગયા છીએ, અને હવે આપણે દાદાની આરતી બારતી ઉતારીએ, દાદાના દર્શન કરીએ, અને પછી આપણે મળીએ. તો જય ગોગા બાપા. તો આવ્યા છીએ તો આપણા બાપાને યાદ કરવા જરૂરી છે, તો યાદ કરી હું કીધું આવ્યો તો મારા વ્યુઅર્સને પણ મારા દાદાના દર્શન કરાવું. તો સીધા આપણે દાદાના દીવા અર્ચના કરી, અગરબત્તી કરી, અને આપણે સીધા નીકળશું, અને પહેલાં ચલો ફટાફટ આપણે દાદાના દર્શન કરીએ. ચલો જય ગોગા બાપા, જય ગોગા બાપા. આવીને આવી મારા દાદા પ્રગતિ કરાવતા રહે, તમારો બધાનો સપોર્ટ છે, મારા દાદાનો સપોર્ટ છે. જય ગોગા બાપા, જય ગોગા. ગાઈજ આપણે બાપાની દીવાબત્તી વગેરે કરી લીધું છે, અને હવે રમાપીનું તમે જોઈ શકો ત્યાં પણ આપણે દાદાના દર્શન કર્યા છે. આપણે ત્યાં મૂર્તિ પણ બિરાજમાન કરેલી છે આપણા બાપ દાદા હોય, બરાબર? તો આવીએ છીએ એટલે પણ હું નમન કરું છું, કેમ કે જો દેવી શક્તિ આપણા સાથે હશે તે આપણું બધું સારું થશે. ગાઈજ એવું જરૂરી નથી કે આપણે શું કરવાના છીએ શું નહીં કરવાના, પણ જો દાદાનો આપણા ઉપર હાથ હશે તો કોઈની તાકાત પણ નથી જો આપણો વાળો આખો કરીએ, કે બરાબર? તો આપણે આવ્યા હતા તો આપણે જરૂર દાદાના દર્શન કરીએ છીએ. તો આ રીતના છે આ બધી આપણી બાપદાદાની જમીન જાગીરી છે, બરાબર? તો આપણે દર્શન કરી લીધા છે, તો હવે સીધા આપણે જશું ઘેર, અને આજનું આયોજન કઈ રીતના છે, કઈ જગ્યાએ જવાનું છે એ આપણે તમને ધીરે ધીરે. તો જય ગોગા બાપા. તમે પણ અહીંયાથી આપણો જે આ રૂટ છે તમે જોઈ શકો છો, આપણો અંબાવાડા બસ સ્ટેશન છે, મલાપુર જવાનો રૂટ છે, ત્યાં આપણું બાપદાદાની જમીન જાગીર છે, એમાં આપણું બધું જ છે, બરાબર? તો તમે પણ અહીંયાથી નીકળો તો આપણા ગોગા બાપાના દર્શન કરવાનું ભૂલતા નહીં, તમારી મનની ઈચ્છાઓ બધી પૂર્ણ થશે એવી મારી કહેવાનો ભાવાર્થ છે, કે તમારું મારા દાદા બધી તમારી મનની ઈચ્છાઓ પૂર્ણ કરે. તો દાદાના જરૂર દર્શન કરો. તો ચલો આપણે દાદાની સેવાર્ચના કરી લીધી છે, તો હવે નીકળીએ. ચલો કાલે પણ હું આવ્યો તો પણ કાલે વિડીયો નહોતો બનાવી શક્યો, કેમ કે આજે કાલે થોડું સાફ સફાઈ કરવાનું હતું. તમે જુઓ પહેલાં એક વખત આવે હજુ પણ થોડું આ બધું ક્લિયર કરવું છે દાદાના દરબારની અંદર, તો બધું સાફ સફાઈ કરશું, અને પછી આપણે આગળ આગળ કઈ રીતના શું છે અને કઈ રીતના છે આગળ આગળ મળશું આપણે. તો ચલો મળીએ આગળ આગળ. દાદાના દરબારમાં દર્શન કરી લીધા છે, તો જય રામાપીર, રામાપીરને પણ દર્શન કરી લીધા છે, તો મળીએ આગળ. ગાય જુઓ આપણી ભક્તિ પણ એટલી દાદા પ્રત્યે છે, તો તમે જુઓ ખાલી દાદાએ આપણને આ છે આપણા મંદિરના સાઈડમાં જે કૂવો, તો કૂવાની અંદર તમે જુઓ દાદાએ દર્શન આપ્યા છે આપણને. તો તમને વિડીયોમાં જો બતાવી શકું તો બતાવી શકું. જુઓ એ દાદા જુઓ જુઓ જય ગોગા બાપા. તમે આપણા વિડીયોની અંદર જોઈ શકતા છો બાપા બેઠેલા જ છે, તો આપણે આગળ જ હોય છે. તમે જુઓ બાપાએ દર્શન આપ્યા છે આપણને આજે, તો આપણું જીવન ધન્ય ધન્ય થઈ ગયું એમ કહીએ તો બરાબર છે. તો બાપાને તમે દિલથી યાદ કરશો ને મારા નાથને, તો તમારા જોડે ઓલ ટાઈમ હશે. તો આજે તો મારા જોડે જરા હજુર છે મારો બાપો, મેં કીધું મારા દર્શન કરવા છે, તું મને રોજ દર્શન કરાવો તો પણ મારા માટે બહુ આભારી છું હું અંદર. તો તમે પણ દર્શન કરો, આજે એકદમ ખુશ થઈ ગયો. તો ચલો બાપાના દર્શન કરીને પછી નીકળી. ગાઈ ગાઈએ છીએ ઘેર, દાદાના દર્શન કરી લીધા છે, અને હવે સીધા આપણે આ વ્લોગના લેન્ડ કરશું, અને જેટલું બને એટલું આપણે કવર કર્યું છે આજે. તો આજે કઈ જગ્યાએ જવાનું છે તો આગળ આપણે બતાવતા રહીશું. પહેલાં સીધા આપણે સવારે ઉઠી મોર્નિંગમાં ગોગા બાપાના દર્શન એમને રૂબરૂપ આવીને કરાય, એટલે આપણું આનંદ થઈ ગયો, આપણું દિલ ખુશ થઈ ગયું. દાદાના દર્શન એમના રૂબરૂપ કર્યા છે, તમે ના જોયો તો વિડીયો આખો જોઈ સપોર્ટ કરતા રહો તમારા ભાઈને. તો જય ગોગા બાપા, જય હિન્દ, વંદે માતરમ.